नमस्कार, आप जो रहा छो जी 24 कलाक छो आपनी साथे जुही। आज थी बे दिवस माटे राष्ट्रव्यापी हड़ताल नो बैंको ए निर्णय कर्यो छे। खानगीकरण ना विरोध में 15 अने 16 मार्चे बैंको हड़ताल करशे। जमा सरकार ना निर्णय नो विरोध करवा गुजरात ना 60,000 थी वधु कर्मचारियों ने अधिकारियों आ हड़ताल में जोड़ाशे। महत्वनुं छे के केंद्रीय नाणामंत्री निर्मला सीतारमण फेब्रुआरी में बजेट रजू करती वखते सार्वजनिक क्षेत्रों की बैंकों खानगीकरण करने जाहरात करी छे। सरकारे 1.75 लाख करोड़ डिसइन्वेस्टमेंट करवानी जाहरात करी हती, जमा आईडीबीआई बैंक उपरांत सरकारे वर्ष 2021-22 में 2 पीएसयू बैंको और एक सामान्य वीमा कंपनी ना खानगीकरण प्रस्ताव मुक्यो छे। जेना विरोध में आज थी 2 दिवस माटे बैंकोए राष्ट्रव्यापी हड़ताल नो निर्णय कर्यो छे। बैंकोनी हड़ताल थी 17 मार्च सुधी चेक क्लियरेंस अकाउंट ओपन, लोन प्रोसेस अने डिमांड ड्राफ्ट इश्यू करवानी सेवाओ प्रभावित रहेशे, जो के एटीएम सेवा चालू रहेशे। आज बपोरे 12 वाग्या थी विधानसभा सत्रनो प्रारंभ थशे, जेमां प्रश्नोत्तरी काळमां शिक्षण विभाग, आदिजाति अने वन विभाग सहितना प्रश्नों अंगे चर्चा करवामां आवशे। तो नियम 116 अंतर्गत वडगाम पासेनी धरोईनी केनाल तूटता वेड़फाता पाणीनो प्रश्न पूछवामां आव्यो छे, जेथी स्थानिक कक्षा पीवाना पाणीनी समस्याथी लोकोमां रोष छे। पाणीनी समस्या निवारवा माटे सरकारे लीधेला पगला अने कामगीरी माटे करेला आयोजन अंगे पण चर्चा करवामां आवशे। सांजे सत्रमां आज पूरक विनियोग विधेयक पण रजू करवामां आवशे। निवात हवे विद्यार्थीओनी परीक्षानी। આજથી રાજ્યભરમાં ધોરણ 3-8 વિદ્યાર્થીઓની કસોટીનો પ્રારંભ થશે। શાળામાં કોરોનાની ગાઈડલાઈનના પાલન સાથે કસોટી લેવામાં આવશે, જેના માટે દરેક વિદ્યાર્થીઓએ વાલીઓની સંમતિ લાવવાની ફરજિયાત રહેશે। વાલીઓની સંમતિ નહીં હોય તેવા વિદ્યાર્થીઓની શાળામાં પ્રવેશ નહીં અપાય, પરંતુ સંમતિ વગરના વિદ્યાર્થીઓ ઘરે બેસી કસોટી આપી શકશે। ધોરણ 3-8 વિદ્યાર્થીઓ માટે રાજ્યભરની તમામ શાળાઓમાં એક જ પેપર રહેશે। મહત્વનું છે કે અગાઉ તમામ શાળાઓમાં પ્રાથમિક શાળાઓમાં અલગ અલગ પેપર સેટ કરાયા હતા, પરંતુ કોરોનાને ધ્યાનમાં રાખી આ વખતે બોર્ડની જેમ ધોરણ 3-8 વિદ્યાર્થીઓ માટે પણ તમામ શાળાઓ માટે એક જ પેપર રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। અરવલ્લીની મોડાસા નાગરિક બેંકનું પરિણામ જાહેર થયું છે। મોડાસા નાગરિક બેંકમાં ઘોડા પેનલનો ભવ્ય વિજય થયો। વાઘ પેનલને હરાવી ઘોડા પેનલે ભવ્ય વિજય હાંસલ કર્યો છે। નાગરિક બેંકમાં ભાજપના શહેર પ્રમુખે બાજી મારી, ભવ્ય જીત બાદ ટેકેદારોમાં જશ્નનો માહોલ। બનાસકાંઠાના લાખણીમાં માનવતાને શમશાર કરતી ઘટના સામે આવી। નરાધમ હીરા રબારી નામના આરોપીએ 13 માસની બાળકીને હવસનો શિકાર બનાવ્યો। ખેતર માલિક હીરા રબારીએ પોતાના ભાગ્યાની 13 માસની બાળકી પર દુષ્કર્મ કર્યું। બાળકીની માતાએ ખેતર માલિક હીરા રબારી સામે હાલ તો ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં તેને સકંજામાં લઈ લીધો। બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, પરંતુ 13 માસની માસૂમ બાળકી પર દુષ્કર્મ થવાનું સાંભળીને જ વાંટા ઉભા થઈ જાય। હેવાન હીરા રબારીને હવસની ભૂખ સંતોષવા કુમળા ફૂલ જેવી માત્ર 13 માસની બાળકીને પીંખી નાખી। હાલ પોલીસે હીરા રબારીને ઝડપી લીધો છે, પરંતુ સવાલ એ થાય કે આવા હવસોને ફાંસી ક્યારે અપાશે। વાત ઐતિહાસિક દાંડી યાત્રાની। સુરતમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે। સુરત શહેર પોલીસ કમિશનરનું દાંડી યાત્રાનું આયોજન, 100 પોલીસ કર્મીઓ સાથે સાયકલ પર સુરતથી દાંડી પહોંચશે। ગાંધીજી સાથે દાંડી યાત્રામાં જોડાયેલા પ્રભુ આહિરે ફ્લેગ ઓફ કરાવ્યું। પ્રભુ આહિર માત્ર 14 વર્ષની વયે જોડાયા હતા દાંડી યાત્રામાં। ગાંધીજીને 1 ગ્લાસ દૂધ પીવડાવ્યું હતું પ્રભુ આહિરે। જીવંત રહે અને અમૃત મહોત્સવની ઉજવણી રૂપે આજે પોલીસ કમિશનર
अजय तोमर पोताना जे अन्य जे 100 कर्मचारी छे तेमनी साथे आजे दांडी यात्रा पर निकली गया छे। आप सीधा दृश्य जोई सको छो। जी सर, दांडी यात्रा साइकिलिंग पे क्या कहोगे सर? आजादी बहुत कीमती है, आजादी की और अपने राष्ट्र की संपूर्ण रिस्पेक्ट और सम्मान हमें करना चाहिए। उसी के लिए दांडी यात्रा अमृत महोत्सव की याद में आज हम ये उजवनी करने के लिए साइकिल रैली निकाल रहे हैं। थैंक यू सर। कितने लोग ये साइकिलिंग में भाग ले रहे हैं आपके साथ? 100 लोग जी। आप जे रीते जोई ते रीते 100 थी वधु जे पोलिस कर्मचारी छे ते पोलिस कर्मचारी आज दांडी यात्रा छे ते दांडी यात्रा में भाग ले रहा छे। सूरत हेडक्वार्टर थी आज साइकिलिंग जे यात्रा छे ते यात्रा काढवामां आवी रही छे अने जे दांडी छे ते दांडी खाते पहोंचशे अने 75 वर्षनी जे अमृत महोत्सव योद्ध जे छे ते अहीं उजवामां आवी रह्या छे। आप जोई शको छो आजादीना जे 75 वर्ष छे ते 75 वर्षथी अहीं उजवणी करवामां आवी रही छे। खुद शहर पोलीस कमिश्नर द्वारा आ जे साइकलिंग यात्रा छे ते साइकलिंग यात्रामां जोड़ाया छे। कैमरामैन दिबांग राणा साथे चेतन पटेल, झी मीडिया, सूरत। અમદાવાદમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે। અમદાવાદના અંબાવાડી ખાતે આવેલા જીએસટી ભવન ખાતેથી સાયકલ રેલીનું આયોજન કરાયું છે। સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ કરમસદ સુધી અમદાવાદથી સાયકલ રેલી કાઢવામાં આવી। અમદાવાદથી કરમસદ સુધીનું 70 કિલોમીટર 3.5 કલાકમાં પૂર્ણ કરવામાં આવશે। અમદાવાદ ખાતેથી સાયકલ રેલીને ચીફ કમિશનર સીમા અરોરાએ પ્રસ્થાન કરાવ્યું। અમદાવાદ સિવાય વડોદરાથી પણ આ સાયકલ રેલી કરમસદ પહોંચશે। વડોદરાથી 2 કલાકમાં 45 કિલોમીટરનું અંતર કાપી સાયકલ રેલી કરમસદ પહોંચશે। પ્રિન્સિપલ ચીફ કમિશનર અશોક મહેતાએ વડોદરાથી રેલીને પ્રસ્થાન કરાવી છે। અમદાવાદ અને વડોદરા ખાતેથી નીકળનારી સાયકલ રેલી કરમસદ ખાતે પૂર્ણ થશે। જીએસટી વિભાગ તરફથી આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે દર અઠવાડિયાના શુક્રવારે જુદી જુદી કલ્ચરલ એક્ટિવિટી પણ કરાશે। જુદા જુદા સ્થળો પર બેનર અને પોસ્ટર્સના માધ્યમથી પણ આઝાદીના અમૃત મહોત્સવ વિશે જનજાગૃતિ ફેલાવવામાં આવશે। जिस तरह से हमारे प्राइम मिनिस्टर ने इसका एक विजन लिया है कि आज़ादी का अमृत महोत्सव हर शब्द का एक अर्थ है। आज़ादी जो दुर्लभ है, अमृत की तरह जो बलिदान के साथ मिली है, ये एक महोत्सव है जो जन महोत्सव बने ताकि हमारी आज की पीढ़ी समझे कि हमने ये किस तरह पाई गई। हमने ये आयोजन इसलिए किया कि यहाँ से लेके सरदार पटेल का जो जन्मस्थल है करमसाट, वहाँ तक हमारे साइकिलिस्ट जाएंगे। आज़ादी और यूनिटी दोनों ही बहुत इम्पोर्टेंट कंसेप्ट्स हैं। हर एक्टिविटी जिसमें जन लोग, साधारण लोग हमारे साथ शामिल हो सकें, बच्चे जो इसको समझें, अध्यापक जो इसको बच्चों तक लेके जाएं, युवा, हम ऐसी एक्टिविटीज़ करेंगे जिनसे वो जुड़े, जो जनहित में हो और इस महोत्सव को अगले 75 हफ्ते तक आगे लेके जाएँ। सूरत महानगरपालिकानुं कोरोना रसीकरण अभियान सामाजिक संगठनों साथे मळी कामगीरी हाथ धराई छे। मोड वडिक समाजनी वाडीमां रसीकरण योजायुं। रसीकरणनी कामगीरीमां सामाजिक आगेवानो जोडाया। રાજ્યમાં સૌથી વધારે કોરોના પોઝિટિવ કેસો સુરતમાં આવી રહ્યા છે ત્યારે સુરતમાં વેક્સિનેશનની કામગીરીને ઝડપી બનાવવામાં આવી છે। સાથે જ કેટલાક મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા જેમાં મોલ્સ બંધ રાખવામાં આવ્યા છે, ડુમસ બીચને બંધ રાખવામાં આવ્યા છે। વાત કરવા માટે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર બંચાઈજી પાણી સાથે વાત કરીએ। સર, જે રીતે કોરોનાના સ્ટ્રેન વધી રહ્યા છે, નવા સ્ટ્રેન આવી રહ્યા છે, કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં, સાથે જ વેક્સિનેશનની જે સ્પીડ છે તેને પણ ગેરઅપ કરવામાં આવી છે, શું કહેશો બાબુ? જે કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે અને વેક્સિનેશનનું જે પ્રક્રિયા વધારવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યું છે। પહેલાં જે 8,500 દરરોજ વેક્સિનેશન કરતા હતા એને વધારીને લગભગ 13,500 સુધી આપણે ગઈકાલે પહોંચ્યા છીએ અને એને હજુ વધારીને અઠવાડિયામાં જે આપણું વેક્સિનેશનનું ડ્રાઈવ છે એ સિનિયર સિટીઝનનું કમ્પ્લીટ કરવા માટે એક નેમ છે। એટલા માટે ગવર્મેન્ટ, પ્રાઇવેટ, SMCના હેલ્થ સેન્ટર્સના ઉપરાંત પણ
ઘણા બધા સામાજિક સંગઠનોને પણ સાથે લેવામાં આવ્યું છે. આપણે જોયું છે કે રવિવારના દિવસે, જાહેર રજાના દિવસે ઘણા બધા સિનિયર સિટીઝન પણ આવી પહોંચ્યા છે અને આવે છે, એમને સાનુકૂળ પણ છે. એટલા માટે આ જે તમામ સામાજિક સંગઠનો સાથે રહીને જાહેર રજાના દિવસે પણ આ વેક્સિનેશનનો ડ્રાઈવ જે છે એ તેજ ગતિમાં લેવામાં આવ્યા છે. સર, ખાસ કરીને અઠવા ઝોન અને રાંધે ઝોન આ બે સૌથી વધારે પીક છે અત્યારે, કોરોનાનું સંક્રમણ વધ્યું છે. આ બે વિસ્તારો માટે વિશેષ શું તકેદારી લેવામાં આવી છે, ખાસ કરીને જ્યાં માસ ગેધરિંગ થાય છે ત્યાં શું નિર્ણય લેવામાં આવે છે? ખાસ કરીને જે મોલ્સ છે, મલ્ટીપ્લેક્સેસ છે, ડુમસ બીચ છે અને કોઈ પણ રીતે જે ગેધરિંગના પ્લેસીસ છે, એમાં કોઈ પણ રીતે સંક્રમણ ના વધે એના માટે એસઓપી ગાઈડલાઈન ખૂબ સ્ટ્રિક્ટલી પાલન કરવામાં આવી રહ્યા છે. એસઓપીનું સંપૂર્ણપણે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે. અન્યથા જે છે એ લોકોને આગ્રહ કરવામાં આવે છે કે માસ કમ્પ્લાયન્સ, હેન્ડ હાઇજીન અને સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરવામાં આવે. એના સાથે સાથે આપણે અત્યારે જે માસ્ક નહીં તો રોકેંગે, ટોકેંગે અને કોરોનાને રોકેંગે, એ રીતે કરીને એક રોકો ટોકો અભિયાન પણ અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. એટલે જેના પાસે માસ્ક ના હોય એને આગ્રહભરી વિનંતી કરીને માસ્ક લગાવવામાં આવે એ પ્રકારે, અને ગેધરિંગ ઓછામાં ઓછું થાય એટલા માટે પણ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા માટે ચિંતાનો વિષય હવે સ્કૂલ અને કોલેજ પણ બન્યા છે, કારણ કે દરરોજ 15 થી વધારે કેસ પોઝિટિવ આવી રહ્યા છે અને જે બાળકો છે તેનું ઇન્ફેક્શન ક્યાંક ને ક્યાંક પરિવારમાં પણ લાગે છે. તો એ દિશામાં હવે શું, કારણ કે ઘણી બધી સ્કૂલોને અત્યારે બંધ પણ કરાવવામાં આવી છે, તો એ બાબતે ઓનલાઈન શિક્ષણ તરફ વળવાની જે વાત છે શું છે એની અંદર? દરરોજ ગઈકાલે પણ લગભગ ધન્વંતરી રથ દ્વારા 37 જેટલા સ્કૂલ અને કોલેજોમાં ટેસ્ટિંગનું કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે, અને ટેસ્ટિંગનું કાર્યવાહી મોટા પ્રમાણમાં કરીને કોઈ પણ જગ્યામાં સંક્રમણ ના વધે એટલા માટે ટેસ્ટિંગમાં પોઝિટિવ આવે અને સેલ્ફ આઇસોલેટ કરીને ક્વોરન્ટાઇનનું કામગીરી કરવામાં આવી રહ્યા છે. એ એક મોટા પ્રમાણમાં કરીને સ્કૂલ અને કોલેજમાં અગર એક કેસ આવે તો વર્ગખંડ માઇક્રો કન્ટેનમેન્ટ કરવામાં આવે છે, અથવા 5 થી વધારે કેસ આવે તો એન્ટાયર સ્કૂલ અથવા કોલેજને માઇક્રો કન્ટેનમેન્ટ કરવામાં આવી રહ્યા છે. પંચાયતીપાની સ્પષ્ટપણે જે રીતે કેસો વધી રહ્યા છે અને કેસો વધતાને કારણે જે ખાસ તકેદારી છે તે લેવામાં આવી છે, બીજી તરફ વેક્સિનેશનને પણ વધારવામાં આવ્યું છે અને માસ્ક નહીં પહેરનારને ટોકવાનું એક અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. સહિયારો પ્રયાસ કરવામાં આવે તો જ કોરોના પર આપણે વિજય મેળવી શકીએ છીએ. તેજસ મોદી, Zee 24 કલાક, સુરત. માનવતાને શમશાર કરતા અનેક કિસ્સા જોયા. પુત્રપ્રેમની ઘેલછામાં પિતાને નિષ્ઠુર બનતા તો જોયા હશે, પણ અહીંયા તો એક જનેતાએ જ પુત્રપ્રેમમાં લાડકવાઈને ગળે ટૂંપો આપી દીધો, હત્યા કરીને અકસ્માતમાં ખપાવવાનો પણ પ્રયાસ કર્યો, પણ પાપ કદી છુપાતું નથી અને તે અંતે એક વર્ષ પછી આ હેવાન પરિવારની કરતૂતનો પર્દાફાશ થઈ ગયો. કોણ છે આ નિષ્ઠુર માતા અને શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. મહેસાણા જિલ્લામાં જ્યાં એક તરફ બેટી બચાવો બેટી પઢાઓની જોર શોરથી વાતો થઈ રહી છે, ત્યારે આજે પણ દીકરીઓને ત્યજી દેવાની સાથે સાથે હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે. વાત કરીએ તો કડી શહેરના કરણનગર રોડ પરના રાજભૂમિ ફ્લેટમાં એક માસૂમના મૃત્યુના સમાચારે સૌને હચમચાવી દીધા. એ માસૂમ કે જેણે હજી સુધી સરખી આંખ પણ ખોલી નહોતી તેનું મૃત્યુ થઈ ગયું, અને પરિવાર તથા આસપાસના લોકો આ માસૂમના મોત પર શોક વ્યક્ત કરી રહ્યા હતા. પણ અચાનક એક વર્ષ પછી એવું કંઈક સામે આવ્યું કે પોલીસ પણ ચોંકી ગઈ. પીએમના અંતે જે ફાઇનલ કોઝ ઓફ ડેથ આવ્યું એમાં શ્વાસનું દબાવથી, એટલે ગળું દબાવથી એનું મોત છે, એટલે હત્યાનો ગુનો એના ઉપરથી તપાસની અધિકારી હતા આરઆર આહીર, ડીવાયએસપી શ્રી મહેસાણાના હોય, સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી છે. ગાડીમાં એક માસની બાળકીનું થયું હતું મૃત્યુ. 20 ડિસેમ્બર 2019 થયું હતું મૃત્યુ. પોલીસને કુદરતી મોતનું આપ્યું હતું કારણ, માસૂમના ગળે લાલ કલરના હતા નિશાન. એલર્જીના કારણે લાલ નિશાનનું આપેલું કારણ. ગઈ તારીખ 22/12/19 રોજ એક ઈડીની જાહેરાત કરી પોલીસ સ્ટેશનમાં થયેલી હતી, અને જે તે વખતે એની તપાસ કરવામાં આવી હતી અને જે મરણ જનાર હતી એ મિષ્ટી નામની છોકરી 1 માસ અને 2 દિવસની હતી. જે તે વખતે એને ગળાના ભાગે લાલ કલરના માર્ક હતા, પરંતુ એવું રજૂઆત થયેલી કે ધાવણના એલર્જીના કારણે કદાચ થયા હશે. ત્યાર પછી પોલીસે એનું પેનલ ડોક્ટરથી પીએમ કરાવેલું.
મહેસાણા પોલીસે એક વર્ષ પછી આવેલા પેનલ રિપોર્ટમાં એક માસની માસૂમની હત્યા એલર્જી નહીં પણ ગળું દબાવીને કરવામાં આવી હોવાનું સામે આવ્યું અને નાયબ પોલીસ અધિકક ખુદ ફરિયાદી બન્યા છે જેમાં બાળકીના માતા પિતાને દદાદાદી સામે હત્યાનો ગુનો નોંધાયો છે નવાઈની વાત તો એ છે કે ગુનો નોંધાયાની જાણ થતાં જ ઘરને તાળું મારી પરિવાર ફરાર થઈ ગયો છે આરોપીના નામ જો ફરિયાદ છે અને આરોપીને પોલીસ જેટલું પણ ઝડપથી અને પકડી પાડવાના ચક્રો ગતિમાન કરેલા છે જે મરણ જાણ છે એની માતા પિતા દાદા દાદી વિરુદ્ધમાં દાખલ થયેલી છે કારણ કે જે બનાવ બને એ વખતે ચારે ચારની ત્યાં હાજરી હતી એટલે હવે તપાસ દરમિયાન જે સાચું હશે એ કાર્યવાહી કરવામાં આવશે પ્રથમ સંતાનમાં દીકરી હતી અને બીજું સંતાન પણ દીકરી જન્મી બીજા સંતાનમાં પુત્ર ઈચ્છતા આ હેવાન પરિવારે પોતાની એક માસ અને બે દિવસની માસૂમના ચહેરાનું મોં પણ ન જોયું અને કરી દીધી તેની હત્યા આ ઘટના બાદ સત્ય હકીકત તમામના પકડાયા બાદ બહાર આવે તેવી પોલીસને આશા છે બ્યુરો રિપોર્ટ ઝી મીડિયા વાત કરીએ ભાવનગર શહેરના કુમારવાડામાં વહેલી સવારે આગ લાગી રિયોન મિલમાં પ્લાસ્ટિકના કારખાનામાં વિકરાળ આગ લાગી છે ફાયર વિભાગે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી છે ફાયર બ્રિગેડની બે ગાડીઓ આગ બુઝાવવા માટે કામે લાગી આગના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા ફાયર વિભાગે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી છે રિયોન મિલમાં પ્લાસ્ટિકના કારખાનામાં વિકરાળ આગ કેવી રીતે આગ લાગી હજી કોઈ કારણ સામે નથી આવ્યું ફાયર બ્રિગેડની બે ગાડીઓ આગ બુઝાવવા માટે કામે લાગી છે આસપાસના વિસ્તારને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે શહેરના કુંભારવાડામાં વહેલી સવારે આગ લાગી છે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા સંવાદદાતા નવનીત દલવાડી ભાવનગરથી ફોન લાઈન પર જી નવનીત આગ કેવી રીતે લાગી કોઈ જાણકારી સામે આવી ચોક્કસ જોઈ જણાવી દઉં કે ભાવનગરના જે કુંભાવડા વિસ્તાર છે ત્યાં રેયોન મિલ નામની જે જગ્યા છે તેમાં એક પ્લાસ્ટિકનું કારખાનું આવેલું છે કારખાનાની અંદર વહેલી સવારે અચાનક આગ લાગી હતી આગ લાગવાનું કારણ જો કે જાણવા નથી મળ્યું પરંતુ સ્થાનિકોના કહેવા મુજબ આગ થઈ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે પરંતુ જે રીતે આગ લાગી હતી આગે ખૂબ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું ત્યારે સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી હાલ બે થી વધુ ગાડી પાણીનો છંટકાવ કરી આગને કાબૂ લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે હાલ શું પરિસ્થિતિ છે અંદર કોઈ કારખાનામાં કર્મચારીઓ કામ કરતા હતા કે તે બંધ હતી શું સ્થિતિ ખાસ કરીને વાત કરીએ તો મોટાભાગના જે પ્લાસ્ટિક કારખાના હોય છે તે રાત્રિ દરમિયાન કામગીરી નથી થતી હોતી એટલે સ્થાનિક જે લોકો છે તેના મુજબ અંદર કોઈ હતું નહીં અને મિલ છે બંધ હતી અને શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું સ્થાનિકો જણાવે છે પરંતુ જે રીતે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે તે રીતના જોવા જઈએ તો ઘણી બધી નુકસાની છે કારખાના માલિકને થઈ છે અને હાલ ફાયર વિભાગ દ્વારા આગને બોલાવવાની કામગીરી હાલ પૂર ઝડપે ચાલુ છે બીજું બિલકુલ તમામ જાણકારી બદલ આભાર રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે બનાસકાંઠાના ભાભરમાં અત્યાધુનિક પશુ દવાખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સાથે જલારામ ગૌશાળાને 30 એકર જમીન પણ અર્પણ કરવામાં આવી 100 એકરમાં કાર્યરત જલારામ ગૌશાળાનું રાજ્યપાલે નિરીક્ષણ પણ કર્યું જેમાં ગૌશાળાને ફાળવેલ 30 એકર જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવા માર્ગદર્શન પણ આપ્યું જ્યારે આધુનિક દવાખાનું બની ગયા બાદ અહીંયા પશુઓની તાત્કાલિક સારી સારવાર મળી રહેશે જેનાથી રાજ્યભરમાં આવેલા દાતાઓએ દાનની સરવાણી કરી છે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને તેમની પત્નીએ પણ 11 લાખ રૂપિયાનું દાન કર્યું મહત્વનું છે કે આચાર્ય દેવવ્રત હિમાચલ પ્રદેશના ગવર્નર હતા ત્યારે પ્રાકૃતિક ખેતી અભિયાનની શરૂઆત કરી હતી જેને ગુજરાતમાં પણ આગળ વધારી રહ્યા છે ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવા માટે માર્ગદર્શન આપી રહ્યા છે જીને અમારી ગૌશાલા કી મુલાકાત લેકે ગૌ માતા કા એક બહુત હી બડા કાર્ય કિયા હૈ યહાં પે હમારી ગૌશાલા મેં 4 શાખાઓ મેં 10,000 સે જ્યાદા ગૌ માતાઓ કી ઓપરેશન સારવાર ઓર નિભાવ હો રહા હે યે કાર્ય પિછલે 25 સાલો સે જલારામ ગૌશાલા કર રહી હે ઇસ યજ્ઞ મેં આહુતિ દેને કે લિયે આજ રાજ્યપાલ ઓર માતાજી દર્શનાબેન દોનો પધારે હમારે ઇસ કાર્ય કો બહુત વેગ મિલા હે હમે બહુત સંતોષ હુઆ હે और दानदाताओं ने हमारा उत्साह बहुत बढ़ाया है तो आज साथी बुलेटिन महल बसाट लोश नमस्कार आ कार्यक्रम ना स्पेशल पार्टनर सिट्रोएन इंस्पायर्ड बाय यू तिरुपति राइस ब्रांड ऑयल इम्यूनिटी इज व्हाट यू ईट इसे कहते हैं रंजीत स्मार्ट
पहले स्मार्ट बनो। विमल बोलो बोली केसरी। अल्ट्राटेक देश की नंबर 1 सीमेंट। टाटा स्काई इस खिड़की को खोल डाला तो लाइफ जिंगा लाला।